विद्यार्थी मित्रों नमस्कार। आज आप चेप्टर छ पेटानूजनो अभ्यास करीशुं। लास्ट चेप्टर आप हिसाबी समीकरण नो अभ्यास कर्यो। साव टूंकुं एवुं चेप्टर हतुं अने आमनो पछी हकीकत में कोई चेप्टर आवतुं होय तो पेटानूज छे। हिसाबी समीकरण तो तमने एटला माटे समजावुं पड्युं के धंधानी अंदर द्विनुदी नामक पद्धतिना सिद्धांत अनुसार जेटलुं उधार थाय तेटलुं जमा थाय। कोई एक मिलकत वधे तो बीजी कोई मिलकत घटती होय, अथवा एक मिलकत वधे तो सामे मूड़ी ने देवा पण वधता होय, कोई मिलकत घटे तो सामे मूड़ी ने देवा पण घटता होय। हिसाबी समीकरण बे बाजुनो सरवाळो पाका सरवेनो सरखो थाय एना विषयनो अभ्यास मैं तमने खाली तमारी जाण माटे करायो। बाकी हकीकत में हिसाबी समीकरण से वार्षिक हिसाब पछी चेप्टर होवुं जोईए। भाग बे में पांचमुं चेप्टर वार्षिक हिसाब पछी आ समीकरणनुं चेप्टर आपेलुं होवुं जोईए तो तमने वधारे ख्याल आवे। एटले लास्ट चेप्टर आप समीकरण अभ्यास पूरो करो। हवे जूना कोर्स प्रमाण आ जीएसटी बे वर्ष पहला जेनी पासे टेक्स्टबुक हे एने पांचमू चेप्टर रहे। पेटानूज से पांचमू चेप्टर रहे। एक बे वर्ष थी वच्चे जीएसटी चेप्टर एक आ गयु, वच्चे एड कर्यु छे। तो नवी चोपड़ी हे ने पेटानूज छठू चेप्टर रहे। जूनी चोपड़ी हे तो एने पेटानूज से पांचमू चेप्टर रहे। तो पेटानूज एटले शू एनो आपणे अभ्यास करवानो छे। तो विद्यार्थी मित्रों मैं तमने कीधुं तुं के धंधानी अंदर कोईपण, हवे बीजू ई मारे तमने एक कही देवानुं के आ चेप्टरनी मैं तमने पांचमा चेप्टरनुं हिसाबी समीकरण एनी मैं तमने दाखलो मोकलेलो छे। एनी थीअरी कोई छे नहीं, एनी दाखलाने आधारे थीअरीना विकल्पो कई रीते पूछे स्वाध्यायने ई तमे जोई लेजो बराबर। एटले दाखला मैं तमने ई करावेलो छे, ई दाखलानी बे पीडीएफ एक पीडीएफ तमने मोकलेली। पछी आ छठा चेप्टर एटले के पेटानूजनी मात्र हवे थीअरीनी तमने पीडीएफ मोकलेली छे, दाखलानी नहीं। दाखलानी एटला माटे नथी मोकली के दाखलामां नाना नाना दाखला छे अहीं पूरो थाय एटले हवे तमारे शुं करवानुं। आ पेटानूजनी जे थीअरीनी बे के अढी त्रण पेजनी जे थीअरी मोकली छे ई थीअरी लखी नाखजो अने पछी दाखला हवे अहीं बोर्ड उपर लखो। एटले तमारे विडियो आखो दाखलो पूरो थाय एटले विडियो स्टॉप करीने दाखलो तमारे चोपड़ीमां उतारी लेवानो छे बराबर। एटले हवे आ चेप्टरनी मैं तमने एडवांसमां आखे आखा चेप्टरनी पीडीएफ मोकली नथी, खाली थीअरीनी ज मोकली छे पेटानूज। एटले थीअरीनुं चेप्टर आ पेटानूजनी थीअरी लखाई जाय पछी तमारे अहींया जे दाखला जेम जेम हूँ पूरा करतो जाव एम तमारे विडियो स्टॉप करी पोज करी अने दाखलो अहींथी लखी लेवानो, कारण के नाना एवा टूंका टूंका दाखला छे बराबर। खानावाड़ी खरीदनो होय तो थोड़ोक मोटो होय पण ए दाखलामां बहु वार लागशे नहीं, એટલે દાખલો પૂરો થાય પછી લખી લો। એટલે થિયરી ખાલી તમે લખી રાખજો, પછી દાખલા જેમ જેમ સ્વાધ્યાયમાં ચાલતા જેમ તમારે ઓમાં ઉતારી લેવાનો। ચાલો પેટાનોન, તો વિદ્યાર્થી મિત્રો મેં તમને હિસાબી સમીકરણ ચેપ્ટર ચાલુ કર્યું આગળનું, ત્યારે મેં પણ તમને સમજાવેલું હતું પેટાનોન એટલે શું। નામું લખવાની શરૂઆત આમનોંધથી થાય। આમનોંધ એ નામાનો પાયાનો એટલે કે મકાનની શરૂઆત ક્યાંથી થાય, પાયાથી થાય। મૂળ ચોપડો છે, મૂળ એટલે ઝાડવાની શરૂઆત, વૃક્ષની શરૂઆત ક્યાંથી થાય, મૂળિયાથી થાય। પ્રાથમિક એટલે સૌ પ્રથમ, તો ધંધાની અંદર કોઈ પણ આર્થિક વ્યવહાર થાય એટલે સૌથી પહેલાં એની આમનોંધ જ લખાય। એટલે આમનોંધ એ નામાનો પાયાનો મૂળ પ્રાથમિક ચોપડો છે। હવે માની લો કે ઘણી વખત ખૂબ મોટો વેપારી હોય, મોટો વેપારી એટલે હાઈટ કે બોડીમાં નહીં પણ મોટો વેપારી એટલે જેને ધંધાની અંદર વ્યવહારોનું પ્રમાણ ખૂબ જ વધુ રહેતું હોય। દાખલા કે નાની એવી દુકાનવાળો વ્યક્તિ હોય એને એક મહિનામાં જેટલા વ્યવહાર થાય ને ઓલાને એટલા તો અડધા દિવસમાં થઈ જતા હોય, બપોર સુધીમાં ખૂબ જ મોટો વેપાર હોય તો આમનોંધનો ચોપડો પણ ખૂબ મોટો રહેવાનો, કારણ કે ધંધાની અંદર જેટલા આર્થિક વ્યવહાર થાય એની આમનોંધ લખવાની હોય। તો ખૂબ મોટો વેપારી હોય જેને ધંધાની અંદર વ્યવહારોનું પ્રમાણ ખૂબ જ રહેતું હોય, એવો વેપારી છે એને વ્યવહારોનું પ્રમાણ ખૂબ જ વધારે રહેતો હોવાથી આમનોંધના ચોપડાનું કદ ખૂબ મોટું થઈ જાય, ખૂબ મોટો ચોપડો બને। એટલે ભવિષ્યની અંદર કોઈ પણ વ્યવહારની માહિતી ગોતવાની થાય, કોઈ પણ માહિતી ગોતવાની થાય અથવા ક્યાંય ક્યાં તારીખે કયો વ્યવહાર થયો તો હું આમનોંધ થઈથી ગોતવાની થઈ તો મુશ્કેલી પડે, કારણ કે વ્યવહારોનું પ્રમાણ ખૂબ જ વધારે છે। તો કઈ તારીખે કેટલાનો માલ ખરીદ્યો હતો ને કોને વેચ્યો હતો ને કયો ખર્ચ ચૂક્યો, તો આમનોંધના ચોપડામાં જોવા બેસે તો બહુ મુશ્કેલી પડે, કારણ કે આ વેપાર ખૂબ બધો થાય છે એટલે આમનોંધનો ચોપડો મોટો બનવાનો, કારણ કે આમનોંધ તો બહુ વધારે લખાવવાની છે, ખૂબ વધારે વેપાર થાય છે એટલે। તો
खूब मोटो वेपारी हो तो एने भविष्यनी अंदर खूब मोटो वेपारी हो तो एने आमनोजना चोपड़ानुं खूब कद खूबज मोटू हो तो एने भविष्यनी अंदर कंईपण व्यवहार गोतवानो थयो कंईपण माहिती गोतवानी थई तो आमनोजनो चोपड़ामां ज बधाय व्यवहार लखे तो एने खूबज मुश्केली पड़े। એટલે શું કરે, આમનોજના ચોપડાના ભાગ પાડી દે, એને કહેવાય પેટા નોંધ। ચાલે આમનોજના ચોપડાના શું કરી દે, ભાગ પાડી દે, એને કહેવાય પેટા નોંધ। મેં તમને ઉદાહરણ આપ્યું હતું, દાખલા કે આપણી સ્કૂલમાં દસમા ધોરણની 50 સંખ્યા હોય દાખલા તરીકે, તો એનો એક જ ક્લાસ બનાવવો પડે 10A। પણ માની લો કે આપણા સ્કૂલમાં દસમા ધોરણની 250 સંખ્યા છે, તો 250નો કંઈ એક ક્લાસ થોડો બને, એના ભાગ પાડવા પડે 50-50ના, કે ભાઈ 5 ભાગ પાડી ગયો, ABCDE 5 ક્લાસ બને। તો એવી રીતે ધંધાની અંદર વ્યવહારોનું પ્રમાણ ખૂબ ઓછું હોય તો બધા વ્યવહારો આમનોજના ખાલી આમનોજમાં લખો તો ચાલે, પણ વ્યવહારોનું પ્રમાણ ખૂબ જ વધી જાય તો ભવિષ્યની અંદર કોઈ પણ વ્યવહાર કે માહિતી ગોતવાની થઈ તો મુશ્કેલી પડે। એટલે આમનોજના ચોપડાના ભાગ પાડી ગયા, એને કહેવાય પેટાનોંધ, વિભાગ પાડી ગયા, એને કહેવાય પેટાનોંધ। ખ્યાલ આવ્યો? તો એવી 9 પ્રકારની પેટાનોંધો આવે। તો જુઓ, સૌથી પહેલાં મેં તમને પહેલો પ્રશ્ન લખાવેલો, આમનોંધનો અર્થ આપી તેના પ્રકારો જણાવો, તો અલા સોરી પેટાનોંધનો, પેટાનોંધનો અર્થ આપી તેના પ્રકારો જણાવો। તો પેટાનોંધનો અર્થ તમને લખાવેલો છે કે એક જ પ્રકારના વ્યવહારો વારંવાર થાય છે તેને આમનોદમાં નોંધવાને માટે આમનોદના ચોપડાને વિભાજિત કરવામાં આવે તેને શું કહેવાય પેટાનોંધ। એટલે આમનોદના ચોપડાના ભાગ પાડી ગયા, એને શું કહેવાય પેટાનોંધ। તો એવા 9 પ્રકારની પેટાનોંધ આપણે આ કોર્સમાં આવે છે। કઈ કઈ 9 પ્રકારની? તો નામ લખાવેલા જો, ખરીદ નોંધ, બીજી વેચાણ નોંધ, ત્રીજી ખરીદ પરત નોંધ, ચોથી વેચાણ પરત નોંધ, પાંચમી રોકડ મેળ, છઠ્ઠી પેટા રોકડ મેળ, સાતમી ખાસ આમ નોંધ, લેણી ઊંડી દેવી ઊંડી નોંધ આવે વચ્ચે, લેણી ઊંડી, નવમી દેવી ઊંડી નોંધ, 9 પ્રકારની વિદ્યાર્થી મિત્રો પેટા નોંધ આવે। હવે હું તમને પાછું કહી દઉં કે આમનોજના ચોપડાનું કદ ખૂબ જ વધી જાય ત્યારે આમનોજના ચોપડાના ભાગ પાડી ગયા, એને કહેવાય પેટાનો। તો આપણા કોર્સમાં 9 પ્રકારની પેટાનો છે। હવે આ ચેપ્ટરમાં આપણે આ 4 પ્રકારની પેટાનો જ આવશે, આમનોજના ચોપડાના ભાગ પાડી ગયા, એને કહેવાય પેટાનો। તો 9 પ્રકારની પેટાનો જ હોય, ખરીદનો, વેચાણનો, ખરેખર આ ખાસ આમનો છે એ છેલ્લી હોય, 7મા નંબરે હોય લેણી ઊંડી નોંધ, દેવી ઊંડી નોંધ, ને 9મી ખાસ આમ નોંધ। આ ચેપ્ટરની આપણે અંદર પેટા નોંધના ચેપ્ટરની અંદર 4 પ્રકારની પેટા નોંધના દાખલા આવશે, ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત અને વેચાણ પરત, ટૂંકમાં માલની લેવડ દેવડ થાય। આ ચારેય ખાતા માલના ખાતા છે, ખરીદી, વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત। આ ચેપ્ટરની અંદર માત્ર ને માત્ર 4 પ્રકારની પેટાનોંધના દાખલા આવશે। પછી 5મી પેટાનોંધ છે રોકડ મેળ અને પેટા રોકડ મેળ, તો રોકડમાં વ્યવહાર થતા હોય એ ત્યાંના પછીનું ચેપ્ટર છે, જો રોકડ મેળ, એમાં 2 પ્રકારની પેટાનોંધના દાખલા છે, એમાં આવશે રોકડ મેળમાં। લેણી ઊંડી દેવી ઊંડી નોંધ, ઊંડીના વ્યવહારો તો હવે નીકળી જ ગયા છે વિદ્યાર્થી મિત્રો, જ્યાં વર્ષોથી અત્યારે ઊંડીથી ક્યાંય લેવડ દેવડ થતી જ નથી, તેમ છતાંય આપણે કોર્સમાં એવા અમુક ચેપ્ટરો એવા છે કારણ વગરના રાખ્યા છે। લેણી ઊંડી દેવી ઊંડી નોંધ, એનું નોંધ કઈ રીતે કરવાની એ ભાગ 2માં છે એના ચેપ્ટર, તો ઊંડીનું ચેપ્ટર આવશે ભાગ 2માં એકાઉન્ટના, એમાં ઊંડી અને દેવી ઊંડીની નોંધ આવશે, અને ખાસ આમનો એ આ 6ઠું 7મું ચેપ્ટર છે રોકડ મેળ,
आ छठू चेप्टर सातमा चेप्टर रोकड़ मेड़ में आ बे पेटा ना जेब में आवशे अने आठमू चेप्टर से खास आमनो खास आमनो एटले उपरनी एक पेटा ना नो व्यवहार नो थाय એને આમનોધ માં જ લખવો પડે એટલે એ આગળનું ચેપ્ટર આપણે ભણી ગયા નહીં ટૂંકમાં આમનોધ એટલે ખાસ આમનોધ ટૂંકમાં ખાસ આમનોધ એટલે ઉપરની એક પેટાનોધમાં જે વ્યવહાર ન આવે ને એને કહેવાય એ ખાસ આમનોધમાં એની આમનોધ લખવાની ટૂંકમાં આગળના ચેપ્ટરની જેમ આમનોધ લખી નાખવાની તો એક પેટાનોધમાં ન આવે એવો વ્યવહાર કયો તો એ ખાસ આમનોધમાં લખાય તો એવો વ્યવહાર કયો તો એ આમનોધ ખાસ આમનોધનું ચેપ્ટર આવશે આઠમું ત્યારે આપણે એનો અભ્યાસ કરીશું તો વિદ્યાર્થી મિત્રો વ્યવહારોનું પ્રમાણ ધંધામાં ખૂબ જ વધી જાય ત્યારે આમનોજના ચોપડાનું કદ કદ ખૂબ મોટું થઈ જાય ત્યારે ભવિષ્યની અંદર ભૂતકાળમાં કયો વ્યવહાર ક્યારે થયો તો માહિતી ગોતવી તો મુશ્કેલી પડે એટલે આમનોજના ચોપડાના ભાગ પાડી ગયા વિભાગ પાડી ગયા એને કહેવાય પેટાનો આપણે કેમ લગ્ન પ્રસંગે હોય નાનો એવો પ્રસંગ હોય 25-50 માણાનો તો કંઈ એમાં કંઈ ભાગ ન પાડવો પડે માની લો સમૂહ લગ્ન છે તો એમાં વિભાગ પાડેલા હોય તમે જોયું હશે રસોડા વિભાગ મંડપ વિભાગ મહેમાનને સ્વાગતનો વિભાગ એવો વિભાગ પાડવો પડે કારણ કે કદ ખૂબ વધી ગયું પણ નાનો એવો પ્રસંગ હોય તો એમાં કાંઈ વિભાગ પાડવાનો હોય તો મોટો વેપારી હોય ત્યારે વ્યવહારોનું પ્રમાણ ખૂબ વધી જાય ત્યારે આમનોજના ચોપડાના ભાગ પાડી ગયા એને કહેવાય પેટાનોંધ તો આવી 9 પ્રકારની પેટાનોંધ આવે આ ચેપ્ટરની અંદર આપણે માત્ર માલની લેવડ દેવડની પેટાનોંધના દાખલા ભણવાના છે ખરીદ નોંધ વેચાણનોંધ ખરીદ પરત વેચાણનોંધ એટલે છઠ્ઠા ચેપ્ટરમાં આ આવશે આના પછીનું સાતમું ચેપ્ટર રોકડમેળમાં આ બે પ્રકારની પેટાનોંધના દાખલા આવશે રોકડમેળ અને પેટા રોકડ આઠમા ચેપ્ટરમાં ખાસ આમનોંધ આવશે આ બે પેટાનોંધના દાખલા છે એ બીજા ભાગમાં છે તો આવી 9 પ્રકારની પેટાનોંધો આવે તો હવે વિદ્યાર્થી મિત્રો આ ખરીદ નોંધ વેચાણનોંધ ખરીદ પરત વેચાણ પરતમાં ક્યાં વ્યવહારો નોંધાય તો આ ચારેય પેટાનોંધો છે એ આ ચેપ્ટરમાં આવશે અને આ ચારેય પેટાનોંધો છે એ માલની લેવડ દેવડની છે ખરીદ શબ્દ કોની માટે વાપરવામાં આવે માલ માટે વેચાણ શબ્દ માલ માટે ખરીદ પરત માલ માટે અને વેચાણ પરત પણ માલ માટે આ પેટા નોંધોની અંદર માત્ર ને માત્ર ઉધાર માલની લેવડ દેવડના જ વ્યવહારો નોંધાય કેવા વ્યવહાર ઉધાર માલની લેવડ દેવડના જ વ્યવહારો નોંધાય ખરીદ નોંધની અંદર માત્ર ને માત્ર ઉધાર માલ ખરીદો ઉધાર માલ ખરીદો એટલે તમને બધાને ખબર છે કે માલ ખરીદી લીધો પણ રૂપિયા ભવિષ્યમાં ચૂકવવાના હોય અત્યારે નહીં એને ઉધાર માલ ખરીદો કહેવાય તો આમાં માત્ર ઉધાર માલની ખરીદીના વ્યવહારો જ નોંધાવે વેચાણ નોંધની અંદર માત્ર ઉધાર માલનું વેચાણ જ થાય એવા વ્યવહારો જ નોંધાવે માત્ર ને માત્ર ઉધાર માલનું જો મિલકતનું નહીં ખર્ચાવવાનું નહીં માત્ર ઉધાર માલ વેચવો હોય ને એવા વ્યવહારો જ નોંધાય રોકડેથી માલ વેચવો એ રોકડમેળમાં નોંધાય આમાં ઉધાર રોકડેથી માલ ખરીદો એ રોકડમેળમાં નોંધાય અહીં માત્ર ઉધાર માલની ખરીદી અહીં માત્ર ઉધાર માલનું વેચાણ ખરીદ પરતમાં ખરીદ પરતના વ્યવહારો અને વેચાણ પરતમાં વેચેલો માલ પાછો આવ્યો હોય એના વ્યવહારો નોંધવામાં આવે માત્ર ઉધાર માલની લેવડ દેવડના જ વ્યવહારો નોંધાય ચારે ચાર પેટાનું રોકડેથી લેવડ દેવડ તરત થઈ જાય તો એ રોકડમેળમાં નોંધાય અને આમાં એકમાં નો નોંધાય એ બધાની આમનો જ લખવી પડે જે આગળનો ચેપ્ટર આપણે ભણ્યા એને કહેવાય ખાસ આમનો એ તો હાવ નાનું એવું ચેપ્ટર તો ઉપરની એકેય પેટા નોંધમાં નો નોંધાય એવો વ્યવહાર કયો તો એ તો આ બધી પેટા નોંધો આપણે ભણી લઈશું ને એટલે આપણને ખ્યાલ આવી જાય એટલે એ ખાસ આમનોંધમાં હું તમને સમજાવે તો ભવિષ્યની અંદર માની લો કે ખરીદીનો વ્યવહાર ગોતવાનો થયો ઉધાર માલની ખરીદીનો તો આમનોંધનો ચોપડો હોય તો ગોતવું મુશ્કેલ પડે તો પેટા નોંધ હોય તો તરત જ ખરીદ નોંધમાં જોઈ લો ભાઈ કોની પાસેથી ઉધાર માલ ખરીદો પેટા નોંધ વેચાણ નોંધ રાખેલી હોય તો આમનોંધનો ચોપડો રાખ્યો હોય ખાલી તો એમાં કોને ઉધાર માલ વેચો તો તે ગોતવું પડે પણ પેટા નોંધ રાખેલી હોય તરત વેચાણ નોંધમાં જોવો એટલે કોને કોને ઉધાર માલ વેચો તો એ ખબર પડે રોકડેથી કોને વેચો તો એ જોવું હોય તો રોકડમેળમાં જોવાનું રોકડેથી કોની પાસેથી ખરીદવું હોય તો એ રોકડમેળમાં જોવાનું એટલે વિભાગ પાડેલા હોય એટલે ભવિષ્યની અંદર કોઈ પણ માહિતી ગોતવાની થાય તો સરળ તારીએ તો આમનોંધના ચોપડાના આવા ભાગ પાડી દેવામાં આવે એને કહેવાય પેટા નોંધ અને વિદ્યાર્થી મિત્રો હા પહેલા ચેપ્ટર છે આપણે તો આ બધા ક્રમ જ છે આ પેટા નોંધમાં છઠ્ઠા ચેપ્ટરમાં 4 પેટા નોંધ આવશે આના પછીનું ચેપ્ટર છે એમાં 5મી 6ઠ્ઠી રોકડમેળ અને પેટા રોકડમેળ આવશે જો ચેપ્ટરનું નામ રોકડમેળ છે 7મું 8મું છે એ ખાસ આમનોંધ છે બરાબર તો આ પેટા નોંધ થઈ હવે પેટા નોંધથી ફાયદા શું થાય એનો આપણે અભ્યાસ કરીએ તો જુઓ પેટા નોંધનું મહત્ત્વ તમને લખાવેલું છે પેટા નોંધનું મહત્ત્વ પહેલો મહત્ત્વનો જો મુદ્દો પેટા નોંધનું મહત્ત્વ પહેલો મુદ્દો શ્રમ વિભાજનનો લાભ શ્રમ વિભાજનનો લાભ એટલે
जुदा जुदा विभाग पाड़ेला हो तो बधाई ने अलग अलग कामगिरी सौंपी सकाय। पण खाली आमनो ज चोपड़ो हो एक चोपड़ा में थोड़ा पांच जना लखी सके नही, पण बधाई विभागों अलग अलग हो तो बधाई विभागों में अलग अलग व्यक्तिओं की निमणूक थई सके अने काम छे ई झड़पथी पूरू करी सके एटले श्रम विभाजनों लाभ मळे। कारण के बधाईनी अलग अलग फाळवणी थई गई, पण एक ज चोपड़ो हो तो फाळवणी करवी मुश्किल छे। बधुं आमनो ज चोपड़ा में लखो तो એની શ્રમ વિભાજનનો લાભ ન મળે, પણ આ પેટા નોંધો રાખેલી હોય તો એક જણો ખરીદ નોંધ લખે, એક જણો રોકડમેળ લખે, શ્રમ વિભાજનનો લાભ મળે। ચાલો બીજો ફાયદો શું પેટા નોંધના મહત્વ, સમયનો બચાવ। તો સમયનો બચાવ શું કામ થાય, મેં હમણાં તમને કીધું કે બધા અલગ અલગ પેટા નોંધમાં અલગ અલગ માહિતી લખતા હોય, શ્રમ વિભાજનનો લાભ મળે તો એક સાથે ઘણા બધા બે ત્રણ વ્યક્તિઓ નામું લખી શકે અલગ અલગ। ભાઈ જવાબદારી સોંપેલી હોય, બહુ મોટો ધંધો હોય તો ભાઈ ખરીદીનો વ્યવહાર આને જ કરવાના, ખર્ચાનો વ્યવહાર આ વ્યક્તિને કરવાના, રોકડ વ્યવહાર થાય તો આ વ્યક્તિને કરવાના, તો ઝડપથી નામું લખાય એટલે સમયનો બચાવ થાય। પણ એક જ વ્યક્તિ લખતો હોય તો વધુ સમય જાય। બધું એનું છે ઝડપી કાર્ય, તો કાર્ય ઝડપથી થાય શું કામે, કારણ કે અલગ અલગ વિભાગો ફાળવેલા હોવાથી। ચોથો માહિતી મેળવવામાં સરળતા, પેટા નોંધો રાખેલી હોય ગમે ત્યારે ભવિષ્યની અંદર ભૂતકાળમાં શું માહિતી હતી ગોતવી હોય તો સરળતા રહે। દાખલા તરીકે રોકડ વ્યવહાર ગોતવો હોય તો આ ખાલી આમનોદના ચોપડામાં બધા વ્યવહાર લખ્યા હોય તો મુશ્કેલી પડે, પણ આમનોદના ચોપડાના ભાગ પાડીને પેટા નોંધ રાખતા હોય તો રોકડ વ્યવહાર થયો હોય તો સીધું રોકડ મેળમાં જોવો, ઉધાર માલની ખરીદીનો વ્યવહાર તો ઉધાર ખરીદ નોંધમાં જોઈ લ્યો એટલે ખબર પડી જાય, ખરીદેલો માલ કોને કોને પરત કર્યો તો ખરીદ પરત નોંધમાં જોઈ લ્યો એટલે ખબર પડી જાય। તો માહિતી મેળવવામાં સરળતા રહે, કારણ કે વિભાગો પાડી દીધા છે, ખાલી આમનોદના ચોપડામાં બધું લખીએ આગળના ચેપ્ટરની જેમ તો માહિતી મેળવવામાં મુશ્કેલી પડે જો મોટો વેપારી હોય તો। એના પછી ખતવણી કરવામાં સરળતા, ધંધાની અંદર કોઈ પણ વ્યવહાર થાય તો સૌથી પહેલાંની આમનોંધ અથવા મોટો વેપારી હોય તો પેટા નોંધ રાખતો હોય, પેટા નોંધ રાખવામાં આવે અને પછી એના આધારે ખાતા હોય એને ખતવણીનું ચેપ્ટર જો આના પછી નવમું ને દસમું ચેપ્ટર આવશે, આમ તો નવમું આના પછી નવમું ચેપ્ટર ખાતા હોય એને ખતવણી છે જો। ધંધાની અંદર કોઈ પણ આર્થિક વ્યવહાર થાય તો સૌથી પહેલાંની આમનોંધ કે પેટાનોંધ લખાય, એના આધારે ધંધામાં ખાતા તૈયાર થાય, એ ખાતામાં તમે જે આમનોંધ કે પેટાનોંધમાં જે વ્યવહારો લખ્યા છે એની એન્ટ્રી કરવાની હોય એને કહેવાય ખતવણી। તો ખતવણી કરવામાં પણ સરળતા રહે। તો વિદ્યાર્થી મિત્રો આ પેટાનોંધ હા હેલું ચેપ્ટર છે, હવે પછીના બધા ચેપ્ટર, આમ તો અત્યારે સુધીના આમનોંધ ચેપ્ટર હેલું જ હતું, પણ આમનોંધ શીખવાડવા માટે મારે તમને શરૂઆતમાં કેટલા બધા ચેપ્ટરો કરાવવા પડ્યા। બીજું ચેપ્ટર તો ખાસ કરી કે વ્યવહાર ઓળખવામાં આવે, કેટલા વ્યવહાર છે, આર્થિક વ્યવહારના કેટલા પ્રકારો છે, વ્યવહારોની દ્રી અસર, ખાતાના પ્રકારો, એના નિયમો, ઉધાર જમાના નિયમો, અને એના આધારે એક ખાતું ઉધાર થાય ને એક ખાતું જમા થાય, તો આ ઉધાર જમા કરાવતા માટે એટલું બધું તમને શીખવાડવું પડ્યું, એ બધું પણ સહેલું હતું। હવે આ પેટાનોંધ, તો નવ પ્રકારની પેટાનોંધ વિદ્યાર્થી મિત્રો આવશે, એમાં આ ચેપ્ટરની અંદર માત્ર આ ચાર પેટાનોંધ આવશે, ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત, વેચાણ પરત, માલની લેવડ દેવડના વ્યવહારોની। એટલે તો સૌથી પહેલાં મેં હમણાં તમને કહી જ દીધું કે કેવા વ્યવહાર નોંધાશે, માત્ર ઉધાર વ્યવહાર, ઉધાર માલની લેવડ દેવડ થઈ એવા વ્યવહારો જ નોંધવામાં આવશે। ચાલો સૌથી પહેલી નોંધ આવશે ખરીદ નોંધ, જો નિયમ યાદ રાખજો, ખરીદ નોંધમાં જે નિયમ છે ને એના જ ખરીદ વેચાણ નોંધમાં, એના જ ખરીદ પરત નોંધમાં, એના જ વેચાણ પરત નોંધમાં। ચાલો પેટા નોંધની પહેલી પેટા નોંધ આવશે ખરીદ નોંધ, નવમાંથી પહેલી પેટા નોંધ ખરીદ નોંધ, એની થિયરી તમને સમજાવી દઉં ને પછી એના દાખલા। તો ખરીદ નોંધ નવમાંથી આ ચાર પેટા નોંધના દાખલા આમાં આવશે, ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત, વેચાણ પરત, રોકડમેળ, પેટા મેળ, રોકડમેળના દાખલા આના પછીનું ચેપ્ટર, ખાસ આમનો એના પછીનું ચેપ્ટર, લેણી ઊંડી દેવી ઊંડી એના પછીનો આ બીજા ભાગમાં આવશે। પહેલી નોંધ આવશે ખરીદ નોંધ, આ પેટા નોંધની અંદર વિદ્યાર્થી મિત્રો માત્ર ને માત્ર ઉધાર માલની ખરીદી જ નોંધવામાં આવે, કેવી ખરીદી, ઉધાર માલની ખરીદી, એટલે માલ ખરીદી લીધો છે પણ રૂપિયા તો ભવિષ્યમાં ચૂકવવાના છે, અત્યારે કાંઈ લેવડ દેવડ થઈ નથી,
માત્ર ને માત્ર ઉધાર માલની ખરીદી જ નોંધવામાં આવે. રોકડેથી માલ ખરીદો હોય તો નહીં, રોકડેથી માલ ખરીદો એ પાંચમી પેટાનું છે ને રોકડમેળ, આના પછીનું ચેપ્ટર એમાં આવશે. રોકડમેળમાં માત્ર રોકડથી લેવડ દેવડ થાય ને એવા વ્યવહારો જ આવશે, પાંચમું ચેપ્ટર આવશે. એટલે સોરી, પાંચમી પેટાનું છે, આના પછીનું ચેપ્ટર, સાતમું ચેપ્ટર રોકડમેળ આવશે. તો રોકડમેળમાં બધાએ રોકડેથી લેવડ દેવડ થઈ ને એવા વ્યવહારો જ નોંધા. અને આમાં આ પેટાનોંધોમાં માત્ર ઉધાર લેવડ દેવડ થાય. તો આની અંદર માત્ર ઉધાર માલની ખરીદી કરો એ જ વ્યવહાર નોંધાય. રોકડેથી ચેકથી માલ ખરીદો તો આના પછીનું સાતમું ચેપ્ટર આવશે રોકડમેળ, એમાં નોંધ થાય. કારણ કે રોકડ વ્યવહારની નોંધ રોકડ મેળમાં થાય, પાંચમી પેટાનોંધ આવશે અને સાતમું ચેપ્ટર ને પાંચમી પેટાનો રોકડમેળમાં નોંધ થાય. એટલે અહીંયા માત્ર ઉધાર માલની ખરીદીના જ વ્યવહારો નોંધાય. રોકડેથી માલ ખરીદો હોય તોય નહીં, મિલકત ખરીદો તોય નહીં, ઉધાર મિલકત ખરીદો તોય નહીં, રોકડેથી મિલકત ખરીદો તોય નહીં, માત્ર ને માત્ર માલની ખરીદી એ પણ ઉધાર માલની ખરીદી, એ સિવાય એકે વ્યવહાર ખરીદ નોંધમાં નોંધાય નહીં. રૂપિયાની લેવડ દેવડ થઈ, ખર્ચા આવક ચૂકવાતોય નહીં, માત્ર ને માત્ર ઉધાર માલની ખરીદી સિવાયનો એક પણ વ્યવહાર ખરીદ નોંધમાં નોંધાય નહીં. શેની ખરીદી યાદ રાખજો, મિલકતની નહીં હો, માત્ર માલની ખરીદી જ નોંધાવજે. બરાબર? તો માલ એટલે હું તો મેં તમને આગળ સમજાવી દીધું છે, જે વેપારી જે પ્રકારનો ધંધો કરતો એ વસ્તુ એની માટે માલ થાય. જોકે દાખલામાં બધું આપ્યું જ હશે. બરાબર? એટલે ખરીદ નોંધમાં માત્ર ઉધાર માલની ખરીદીના વ્યવહારો જ નોંધાય. માલ ખરીદી લીધો પણ રૂપિયા ક્યારે ચૂકવવાના છે? ભવિષ્યમાં. હવે વિદ્યાર્થી મિત્રો, ઉધાર માલ ખરીદો છે એ ખબર કેમ પડશે? તો એ તમે બધું ભણેલા છો કે આગળ મેં તમને ભણાવી દીધું છે. રોકડ વ્યવહાર કે ઉધાર વ્યવહાર ઓળખવાના નિયમો નહોતા આવ્યા ચેપ્ટર 2માં? કે જે વ્યવહારમાં દુકાન કે વ્યક્તિનું નામ હોય પણ ચૂકવણીનો કાંઈ ઉલ્લેખ ન હોય એ ઉધાર માલ ખરીદો કહેવાય અથવા વેચો કહેવાય. હું કીધું, જે વ્યવહારમાં દુકાન કે વ્યક્તિનું નામ આપ્યું હોય પણ ચૂકવણીનો કાંઈ ઉલ્લેખ ન હોય, ચૂકવણી કરી કે નહીં, તો એ ઉધાર વ્યવહાર કહેવાય. દાખલા તરીકે, પંકજ પ્રોવિઝન સ્ટોરમાંથી માલ ખરીદો. તો પંકજ પ્રોવિઝન સ્ટોર દુકાનનું નામ છે, માલ ખરીદો. દુકાનનું નામ છે, રોકડેથી ખરીદો ચેકથી ખરીદો કાંઈ કીધું નથી. દુકાન કે વ્યક્તિનું નામ હોય, ચૂકવણીનો કાંઈ ઉલ્લેખ ન હોય તો ઉધાર ખરીદો કહેવાય. તો આ ઉધાર ખરીદો છે એટલે નોંધ થાય. પણ એમ કે પંકજ પ્રોવિઝન સ્ટોરમાંથી રોકડેથી માલ ખરીદો તો નોંધાય નહીં. અહીંયા માત્ર ઉધાર માલની ખરીદીના જ વ્યવહાર નોંધાય. રોકડેથી ખરીદો તો ન નોંધાય. રોકડેથી ખરીદી છે ને એ રોકડ મેળમાં નોંધાય, પાંચમી પેટા નોંધ આવશે ને આના પછીનું ચેપ્ટર આવશે, સાતમું ચેપ્ટર ને પાંચમી પેટાનું. ચેકથી ખરીદો તોય ન નોંધાય, માત્ર ને માત્ર ઉધાર માલની ખરીદીના જ વ્યવહાર નોંધાય. પાર્થ પાસેથી 70,000 માલ ખરીદો નોંધાય, કારણ કે વ્યક્તિનું નામ છે, ચૂકવણીનો કાંઈ ઉલ્લેખ નહીં. પાર્થ પાસેથી રોકડેથી માલ ખરીદો નો નોંધાય, પાર્થ પાસેથી ચેકથી માલ ખરીદો નો નોંધાય. પણ પાર્થ પાસેથી માલ ખરીદો ખાલી એટલું કીધું હોય તો વ્યક્તિ કે દુકાનનું નામ હોય, રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ ન હોય, ટૂંકમાં ચૂકવણીનો કાંઈ ઉલ્લેખ ન હોય તો ઉધાર વ્યવહાર કહેવાય. ઉધાર માલની ખરીદીના વ્યવહાર આમાં નોંધાય, ખરીદ નોંધાય. અને વેચાણમાં એ રીતનું જો આના જ નિયમો વેચાણ નોંધમાં આવશે કે એમાં માત્ર ઉધાર માલનું વેચાણ જ નોંધા. ખ્યાલ આવ્યો? તો ખરીદ નોંધની અંદર માત્ર ઉધાર માલની ખરીદીના વ્યવહારો જ નોંધાય. તો ઉધાર વ્યવહાર છે ખબર કેમ પડે? કે વ્યક્તિ કે દુકાનનું નામ હોય, ચૂકવણીનો કાંઈ ઉલ્લેખ ન હોય તો એ ઉધાર માલની ખરીદી કરી કહેવાય. બરાબર? હવે મેં તમને કેટલાક નિયમો લખાવેલા છે, જો ખરીદ નોંધના નિયમો વાંચો. પહેલો નિયમ શું છે? જે પેટા નોંધમાં માત્ર ઉધાર માલની ખરીદીના વ્યવહારો નોંધવામાં આવે છે તે પેટા નોંધને ખરીદ નોંધ કહે છે. ખરીદ નોંધને જમા નોંધ તરીકે પણ ઓળખવામાં આવે છે. જો આનું બીજું નામ જમા નોંધ છો, યાદ રાખજો. શું નામ છે બીજું નામ? જમા નોંધ. જમા નોંધ એટલા માટે કે ઉધાર માલ ખરીદતા તો તમે આમ નોંધ શું કરતા? ઉધાર માલ ખરીદો તો આમનો શું કરતા? ખરીદ ખાતે ઉધાર અને આપનારનું ખાતું જમા કરતા ને. પાર્થ પાસેથી ખરીદો હોય ખરીદ ખાતે ઉધાર, પાર્થ ખાતે જમા. પંકજ સ્ટોરમાંથી ખરીદો હોય તો ખરીદ ખાતે ઉધાર, પંકજ સ્ટોર ખાતે જમા. તો ઉધાર માલ ખરીદતા ત્યારે તમે આમનો શું કરતા? ખરીદ ખાતે ઉધાર અને આપનારનું ખાતું તમે જમા કરતા. ખરીદ ખાતે ઉધાર તે આપનાર ખાતે જમા.
तो उधार मालनी खरीदी थी आपणे आपनार वेपारी के अथवा व्यक्तिनुं खातुं आपणा चोपड़े जमा करता होवाथी एनुं बीजुं नाम छे ई जमा नोंध छे। खरीद नोंधनुं बीजुं नाम शुं छे? जमा नोंध। અને આમાં માત્ર કેવા હોય હોવાનો થાય? માત્ર ઉધાર માલની ખરીદીના। ચાલો બીજો નિયમ લખાયો, માત્ર ઉધાર માલની ખરીદીના જ વ્યવહારો નોંધવામાં આવે છે, તો મેં તમને કીધું। ત્રીજો, જ્યારે અડધો વ્યવહાર રોકડ હોય ને અડધો વ્યવહાર ઉધાર હોય ત્યારે આખો વ્યવહાર ઉધાર સમજીને જ નોંધ થાય। માની લો કે એમ તમને કીધું કે 10,000 માલ વૈભવી પાસેથી ખરીદો, અડધા નાણા ચૂકવી આપ્યા, તો 10,000 માલ વૈભવી પાસેથી કરી દો, અડધા રૂપિયા ચૂકવા છે, તો આખો વ્યવહાર ઉધાર છે એવું સમજીને નોંધ થાય। 10,000 રૂપિયા નિયમ યાદ રાખજો ખાસ। આમ તો કાંઈ નિયમમાં છે જ નહીં, હું સમજાવું યાદ રાખો ને સમજી લ્યો એટલે પૂરું થઈ ગયું। 10,000 માલ ઉધાર ખરીદો, વૈભવી પાસેથી કરી દો, અડધા નાણા ચૂકવા, તો અડધો વ્યવહાર ઉધાર હોય તો આખો વ્યવહાર ઉધાર સમજીને જ નોંધ। પણ એમ કીધું વૈભવી પાસેથી માલ ખરીદી પૂરેપૂરા નાણાં ચૂકવી આપ્યા તો નોંધ થાય નહીં, કારણ કે આખો વ્યવહાર રોકડ થઈ ગયો। તો અડધો વ્યવહાર ઉધાર રોકડ હોય ને અડધો વ્યવહાર ઉધાર હોય ત્યારે આખો વ્યવહાર ઉધાર જ છે એવું સમજીને નોંધ થાય। પછી મિલકતની લેવડ દેવડના વ્યવહારો નોંધવામાં આવતા નથી। માની લો ફર્નિચર ખરીદ્યું, યંત્ર ખરીદ્યું, જમીન મકાન, આ તો મિલકતની ખરીદી થઈ, તો મિલકતની ખરીદી પણ ખરીદ નોંધમાં નોંધવામાં આવે નહીં, કદાચ ઉધાર ખરીદી હોય તોય નહીં, ઉધાર મિલકત ખરીદો ને તોય નહીં, માત્ર ને માત્ર ઉધાર માલની ખરીદી સિવાય આમાં કાંઈ ન નોંધાય। ચાલો એના પછીનો નિયમ શું છે, રોકડ વ્યવહારોની નોંધ કરવામાં આવતી નથી। તો મેં તમને સમજાવ્યું હમણાં કે રૂપિયાની લેવડ દેવડ તરત થઈ જાય તો એ રોકડ વ્યવહાર કહેવાય। રોકડ વ્યવહાર છે આના પછીનું 7મું ચેપ્ટર આવશે, રોકડ મેળ, પેટા નોંધ 5મી અને 6ઠી પેટા નોંધ છે ને રોકડ મેળ, એમાં નોંધાય છે। રોકડ વ્યવહારની નોંધ શેમાં થાય? રોકડ મેળમાં। બિન આર્થિક વ્યવહારની નોંધ કરવામાં આવતી નથી, એ તો એકે પેટા નોંધમાં ન થાય, નામ નોંધમાંય ન થાય, બિન આર્થિક વ્યવહારનું તો નામું જ ન લખવાનું હોય એટલે એની નોંધ કરવાનો સવાલ જ ક્યાં છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ખરીદ નોંધમાં આ નિયમો યાદ રાખવાના, માત્ર ઉધાર માલની ખરીદી જ નોંધાય, અડધો વ્યવહાર ઉધાર હોય ને અડધો રોકડ હોય તો આખો વ્યવહાર ઉધાર સમજીને નોંધ થાય, બિન આર્થિક વ્યવહારની નોંધ થાય નહીં, રોકડ વ્યવહારની નોંધ થાય નહીં, મિલકતની લેવડ દેવડની નોંધ થાય નહીં, રોકડેથી માલ ખરીદો તોય નોંધ થાય નહીં, માત્ર ને માત્ર ઉધાર માલની ખરીદી સિવાય કાંઈ નોંધાય નહીં। ચાલો હવે ખરીદ નોંધના કેટલાક પ્રકાર પડે છે એ હું તમને સમજાવી દઉં। તો આનું આ જ નિયમો છે ને બધા વેચાણ નોંધમાં યાદ રાખવાના થાય, કે એમાં માત્ર ઉધાર માલનું વેચાણ થાય, હા હેલું ચેપ્ટર છે। ચાલો ખરીદ નોંધ, તો ખરીદ નોંધ છે ને એના બે પ્રકાર પડે, સાદી ખરીદ નો અને ખાનાવાળી છે, અને પાછા બે પ્રકાર પડે, અને ખર્ચના ખાનાવાળી। વિદ્યાર્થી મિત્રો, ખરીદ નોંધના મુખ્ય બે પ્રકાર, સાદી ખરીદ નોંધ, ખાનાવાળી ખરીદ નોંધ, ખાનાવાળીના પાછા બે પ્રકાર, માલના ખાનાવાળી, ખર્ચ, એટલે મુખ્ય આમ તો જોવો ને તો ત્રણ પ્રકાર થયા, એક આ સાદી, એક મારા જેવી સાદી ખરીદ નોંધ, બીજી માલના ખાનાવાળી ખરીદ નોંધ, અને ત્રીજી ખર્ચના ખાનાવાળી। સાદી એટલે ધંધામાં એક જ પ્રકારનો માલ ખરીદવામાં આવે તો એને સાદી ખરીદ નોંધ કહેવાય। દાખલા કે અનાજનો વેપારી હોય, ખાલી ઘઉંનો જ વેપાર કરે, એ સિવાય કાંઈ નહીં, તો સાદી ખરીદ નોંધ, એ બધું દાખલા મૂલ્ય હોય જ સાદી ખરીદ। પણ અનાજનો વેપારી છે, ઘઉં ચોખા અને બાજરી ત્રણ અનાજ ખરીદે છે, તો માલના ખાનાવાળી છે, ખાલી એક જ પ્રકારનો માલ ખરીદી રાખે, એક જ માલમાં એને રસ હોય તો સાદી, અને બે ત્રણ માલમાં રસ હોય, બરાબર, ત્રણ પ્રકારના માલ ખરીદે, ઘઉં ચોખા અને બાજરી, તો માલના ખાનાવાળી। ખર્ચના ખાનાવાળી હોય તો માલ હંમેશા એક જ પ્રકારનો હોય છે, યાદ રાખજો, ખર્ચના ખાનાવાળી એ છે ને
तो खर्चना खाना वाली है तो याद रखो माल एक ज हे पर खाना खर्चना अलग अलग है। दाखे के माल खरीदती वक्त वेचाण वेरो चूकवे मजूरी चूकवे पगार चूकवे तो अँ त्रणेय खाना बनावा केवी रीते खाना बनावाना ई ज्यारे ज्यारे जेम जेम पेटा नोंध आवती जाए एम तमने कहते रहे। एटले खरीद नोंधनी खरीद नोंध में त्रण प्रकार की पेटा नोंध आवे सादी खरीद नोंध मालना खानावाड़ी अने खर्चना खानावाड़ी। सादी एटले एक प्रकार माल खरीदे दाखला तरीके कापड़ो वेपारी हो खाली रेशमी कापड़ खरीदी राखे तो एने सादी खरीद नोंध कहो पण रेशमी सूतराव अने बीजू कंईक जे प्रकार आवतो होय त्रण प्रकारना माल खरीदे तो मालना खानावाड़ी होय एमां खाना वधी जाय खाली અને ખર્ચના ખાનાવાળી હોય તો માલની સાથે ખર્ચા ચૂકવાતા હોય તોય બરાબર એટલે એમાં કાંઈ નથી ખાલી ખાના ઉમેરવાના હોય હાવ એટલે હાવ હેલું છે એ ખાના કેમ ઉમેરવાના એ જ્યારે માલના ખાનાવાળી આવશે ત્યારે હું તમને કહે ખર્ચના ખાનાવાળી આવશે ત્યારે એનું કહે અત્યારે સાદી ખરીદ નોંધનો હું તમને એક નમૂનો ખાલી શીખવાડી દઉં છું સાદી ખરીદ નોંધનો નમૂનો સાદી ખરીદ નોંધ ખરીદનો નમૂનો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો તારીખનું ખાનું હોય છે પછી એ છે તારીખના ખાના પછી આવક ભરત્યા નંબર શ્રી ખાલી જગ્યાની ખરીદનો તારીખ વેપારીનું નામ આવક ભરતિયા નંબર જો અહીં ટૂંકમાં લખવાનું હોય આ ભ ન અને ખાપામાં ખાપામાં જ મેં તમને કીધું આપણી પરંપરા મુજબ કોઈ દી કાંઈ આવશે જ નહીં ખાતા હોય પાના નંબર એટલે આમનો પેટા નોંધમાં તમે જે વ્યવહાર લખો છો ખાતા હોયના ક્યાં પાના ઉપરથી લખવાનું હોય આપણે કોઈ દી પાના નંબર કોઈ દી લખવાના થાય નહીં એટલે એનું ખાનું હંમેશા ખાલી દેખાવ માટે જ બનાવવા જો આ સાદી ખરીદ નોંધનો નમૂનો થયો માલના ખાનાવાળી આવશે ત્યારે કાંઈ નથી બે ત્રણ પ્રકારના માલ હોય તો રકમના ખાના વધી જાય માલના નામ લખવાના હોય એ આવશે ત્યારે હું તમને કહે બાકી એટલું તો આ રહે જ તારીખ વેપારીનું નામ આવક ભરત્યા નંબર ખાપા અને માલના બે ત્રણ પ્રકારના માલ હોય તો માલના ખાના વધી જાય ખાલી એટલું એ આવશે ત્યારે હું તમને કહે આ પહેલાં સૌથી પહેલાં ત્રણ પ્રકારના દાખલા આવે સાદી ખરીદનો માલના ખાનાવાળી અને ખર્ચના ખાનાવાળી એવી રીતે વેચાણનો જ માં સાદી વેચાણનો જ માલના ખાનાવાળી ખર્ચના આ ખરીદ નોંધ આવડે ને એટલે બધી પેટા નોંધ આવડી ગઈ સમજ વેચાણ નોંધે આવડી ગઈ વેચાણ પરત ને ખરીદ પરત આવડી અને કાંઈ છે જ નહીં હા હેલું છે સૌથી પહેલાં તમારે દાખલાની ઉપર તમને હેડિંગમાં કીધું જ હોય ફલાણા ઢેકડાની ચોપડે ખરીદ નોંધ તૈયાર કરો તો આપણે કરી દેવાની એમ કીધું અંકુરની ચોપડે ખરીદ નોંધ તૈયાર કરો તો લખવાનું શ્રી અંકુરની ખરીદ નોંધ પહેલું તારીખનું ખાનું તારીખમાં તમને ખબર જ છે કઈ રીતે લખવાનું આમ નોંધમાં લખતા પછી અહીંયા સામે એના પક્ષકારનું નામ લખવાનું હોય સામેનો પક્ષકાર એટલે જો આપણે કઈ પેટા નોંધ તૈયાર કરીએ છીએ ખરીદ નોંધ આપણે માલ ખરીદી છીએ એની નોંધ કરી તો માલ ખરીદવાવાળો હંમેશા ગ્રાહક જ હોય અને વેચવાવાળો હંમેશા વેપારી કહેવાય અને ખરીદવાવાળો હંમેશા શું કહેવાય ગ્રાહક કહેવાય તો આપણે ખરીદ નોંધની નોંધ તૈયાર કરીએ છીએ પેટા નોંધ તો આપણે હંમેશા શું હોય ગ્રાહક તો સામેનો પક્ષકાર કોણ કહેવાય વેપારી તો અહીં વેપારીનું નામ લખવાનું હોય સામેના પક્ષકારનું અહીં નામ લખવાનું કોની પાસેથી માલ ખરીદો એ વ્યક્તિનું નામ કે દુકાનનું નામ કે જે કાંઈ હોય એ લખવાનું એટલે આપણે માલ ખરીદીએ છીએ તો આપણે ખરીદવાવાળો હંમેશા ગ્રાહક કહેવાય અને વેચવાવાળો સામેવાળો હંમેશા શું કહેવાય વેપારી કહેવાય બરાબર તો અમે સામેના પક્ષકાર એટલે કે વેપારીનું નામ લખવાનું વેચાણ નોંધમાં ગ્રાહકનું લખવાનું થાય ત્યારે આપણે માલ વેચીએ છીએ એટલે આપણે વેપારી હોય તો સામેવાળો ગ્રાહક હોય તો અહીં ગ્રાહકનું નામ આવશે અત્યારે ખાલી ખરીદ નોંધનું જોવાનું તો આપણે માલ ખરીદી તો સામેનો પક્ષકાર કોણ કહેવાય વેપારી અને વેપારીનું નામ જે દાખ આપણે વ્યવહારમાં આપ્યું એ લખવું આવક ભરત્યા નંબર ટૂંકમાં લખી નાખવાનું આ ભનો આવક ભરત્યા નંબર એટલે તમે માલ ખરીદો ને તો બિલની અંદર તમે જો કોઈ પણ પ્રકારનું બિલ ઘરમાં પડ્યું હોય તો બિલનો નંબર રહી છે ખૂણા ઉપર 75713 112 119 570 એવા નંબર હોય તો જે બિલ નંબર જો હોય ને તો લખવાનો વ્યવહારમાં આપ્યો હોય લખવાનો નકર કાંઈ નહીં આવક ભરત્યા નંબર એટલે માલ ખરીદો માલ આવે ને આવક ભરત્યું એટલે બિલ નંબર એટલે નંબર ભરત્યું એટલે હું બિલ ટૂંકમાં બિલનો નંબર તમને વ્યવહારમાં આપ્યો હોય તો લખવાનો ન આપ્યો હોય તો નહીં લખવાનો
खापा में कोई दिवस कहीं आवशे नहीं, रकम में जेटली रकम माल खरीदो हो तो आ खरीद नोंधनो नमूनो छे। तारीख, वेपारी नाम, आवक भरत्या नंबर, खाता वेपाना नंबर अने रकम। तो विद्यार्थी मित्रों आ जे छे ई पेटा नोंधनो खरीद नोंधनो नमूनो छे, सादी खरीद नोंधनो नमूनो, बराबर। हवे तमने दाखला गणावाना छे तो मैं तमने आ थियरी अने अहींया सुधीनी पीडीएफ मैं तमने मोकलेली छे। हवे दाखला अत्यार सुधीना चेप्टर में हूँ तमने एडवांस में आखे आखा चेप्टर की पीडीएफ मोकली देतो, दाखला थियरी ने बधुं। हवे आ चेप्टर में दाखला हवे तमने जेम जेम आ दाखलो गणतो जाओ एम तमारे वीडियो पॉज करी स्टॉप करी अने दाखलो लखी लेवानो। हाव नाना नाना दाखला आवशे शुरुआत में, तो बराबर। एटले आखो दाखलो पहेला तमारे टेक्स्टबुक सामे राखवानी, हवे कैलक्युलेटर राखवानुं पड़शे। हवे कैलक्युलेटर न होय तो राखजो सामे, टेक्स्टबुक अने कैलक्युलेटर राखवानुं, मोबाइल में जोई लेवानो दाखलो, आखो दाखलो जोवाई जाय, वीडियो पूरो थई जाय अथवा दाखलो पूरो थई जाय। एक घणी वक्त एवं बने कि एक वीडियो में बे के त्रण दाखला गणाय होय तो दाखलो पूरो थाय एटले वीडियो पॉज करी नाखे आखो दाखलो तमारे पहेला चोपड़ामां लखी नाखवानो, पछी नेक्स्ट दाखलो चालू थयो एटले फरी पाछो वीडियो जोई लेवानो, જ્યાંથી વિડીયો સ્ટોપ કર્યો ત્યાંથી પાછો ચાલુ કરી દેવાનો। એટલે હવે તમારે દાખલા છે એ મેં તમને મોકલાવ્યા નથી, અહીંયા પૂરું થાય એટલે વિડીયો સ્ટોપ કરીને તમારે દાખલો છે એ લખી રહેવાનો। એટલે અત્યારે હવે તમારે દાખલાની શરૂઆત કરી તો ટેક્સ્ટબુક અને કેલ્ક્યુલેટર તમારી સામે હોવું જોઈએ, બરાબર। તો આપણે દાખલાની શરૂઆત છે એ સાદી ખરીદનોના દાખલાથી કરવાની થશે, એની સાદી ખરીદનોનો દાખલો આના પછીના નેક્સ્ટ પીરિયડમાં આપણે અભ્યાસ કરીશું। ધન્યવાદ।